हेलो नमस्कार विद्यार्थी मित्रों, वेद डिजिटल एजुकेशन में आप सर्वे विद्यार्थी मित्रों सहृदय हार्दिक स्वागत है। आज आप धोरण 3 विषय गणित गम्मत में प्रकरण नंबर 4 लांबू अने टूकू बराबर, तो आ चेप्टर आप सरस मजानु सोल्यूशन जोवाना छे, समझूती मेळवाना छे। तो वीडियो ने छेले सुधी जुओ, चेनल में नवा हो तो चेनल सब्सक्राइब कर वीडियो ने लाइक करवो, कारण के अपनी चेनल में मित्रों धोरण 3-12 सुधीना बधाज विषयों की सरस मजा की समझूती आप एकम कसोटी सोल्यूशन आप स्वाध्याय पोथी स्वाध्ययन पोथी वार्षिक परीक्षा प्रथम परीक्षा पेपरो आ बधा सोल्यूशन मे 12 धोरण सुधी बराबर। तो जो आग आप लांबू अने टूंकू बराबर, आ लांबू छे तो आ केवू छे मित्रों टूंकू। आवी रीते लाली तेना पितानी दुकान में वस्तुओं वेचे छे, एक खेडूत दोरडू लेवा आवे छे। जो लाली छे ए पोताना पितानी दुकान में वस्तु वेचे छे, तो एक खेडूत छे ए दोरडू लेवा आवे छे। चलो हवे खेडूत शू कहे छे, तमे मने 7 हाथ दोरडू आपी शकशो, केटला हाथ 7 हाथ। तो जो मित्रों मापे छे, आ एक हाथ थयो, आवी रीते पाछो बीजो हाथ, एवी रीते तो तमारू 7 हाथ दोरडू आ रह्यु। लाली शू कहे छे हवे के तमारे 7 हाथ दोरडू जोईशे तो आ रह्यु। तो खेडूत शू कहे छे, परंतु आ तो मात्र 6 हाथ लांबू छे। खेडूत शू कहे छे, भाई आ तो खाली केटलू लांबू छे, 6 हाथ बराबर। तो हवे लीलू विचारे छे, शा माटे तमे तमारा हाथ वडे आ दोरडू मापता नथी अने तेनी 7 गणी लंबाई लेता नथी बराबर। तमे दोरडू मापो पछी 7 वखत एने आंटी मारवानी, एटले 7 गणू थई जशे बराबर। तो आवुं केम नथी करता लाली के छे, तेथी खेडूत पोताना हाथ वडे दोरडू मापे छे अने लाली तेनाथी 7 गणू दोरडू आपे छे। शुं के छे, हवे जो तमारा मापथी माप्युं तो आ एक हाथ थयुं बराबर। तो हवे केटला हाथ आपे छे, तो के 7 गणू, एटले के आ एक वखत पाछी बीजी आंटी चढ़ाई दी तो बीजू वखत, एवी रीते तमारो अने तमारी माताનો हाथ मापो तो तफावत होय छे मित्रों। तो हाँ, आपणे अने आपणा माता पिताના हाथमां तफावत होय छे, कारण के आपणे कदमां नाना छीए तो आपणो हाथ नानो होय बराबर, अने पप्पा के मम्मी कदमां मोटा छे एटले एनो हाथ मोटो होय। चलो केटला दामजी केटला डगलामां रस्तो ओळंगशे, तो तमारे कहेवानुं आ एक डगलू, बीजू डगलू, त्रीजू, चोथू, पांचमू, छठ्ठू, सातमू, एटले आश्रे अंदाजित तमे कही शकशो 7 डगला, अथवा तो तमे कही शकशो के 8 डगला। 7 ने का लई शके ने 8, 8 डगलामां रस्तो ओळंगशे एवुं कही शकाय। आ टेबलनी धार पर केटला कप गोठवी शकाय, 1, 2, 3, 4, 5, 6, 7 7 સામે, 7 આ બાજુ એમ પણ થાય, અથવા તો ધાર ઉપર 1, 2, 3, 4, 5, 6, 7 અથવા તો 8 લઈ લઈએ બસ। તમારી રીતે મિત્રો જવાબ લખવાનો છે આમાં। ચલો ઝાડની ડાળીઓએ પહોંચવા માટે કેટલા માટલા ગોઠવવા પડશે, તો જો આ 1, 2, 3, 4 અને 5 પહોંચી ગયા, તો 5 માટલા ગોઠવવા પડશે આપણે અંદાજિત લઈએ છીએ। આ તાર પર કેટલા ખમીસ લટકાવી શકાશે, 1, 2, 3 અને 4 ખમીસ લટકાવી શકાશે। આ 1 તો છે, બીજું, ત્રીજું અને ચોથું, તમારે અંદાજ લગાવવાનો છે। ચલો કેટલા સેન્ટીમીટર એટલે કે સેમી લાંબી છે, તો આના માટે મિત્રો તમારે શું કરવું પડશે, તો કે માપપટ્ટી લેવી પડશે બરાબર। માપપટ્ટી તમે અહીંયા જોઈ શકો છો, જો માપપટ્ટી અહીંયા 0થી શરૂ થાય છે, 1 સેમી, 2 સેન્ટીમીટર, 3 સેન્ટીમીટર, 4, 5, 6 આવી રીતે આપણે અહીંયા 24 સેન્ટીમીટરની આપેલી છે। તો ચલો આ 0થી શરૂ કરું, 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10
11 12 અને 13 તો કેટલી લાંબી છે 13 સેન્ટીમીટર લાંબી છે બરાબર આપણી પાસે બે માપપટ્ટી હોય ઘણા પાસે નાની હોય તો એમાં 15 સેમી હોય ઘણા પાસે મોટી હોય તો એમાં 12 સેમી હોય બરાબર 15 સેમી એટલે મિત્રો થાય 6 ઇંચ 18 સેમી એ 1 ઇંચ થાય પણ અત્યારે આપણે રહેવા દઈએ ઘડીક ચલો દિવાસળી દિવાસળી એ 0 રાખો તો 0 1 2 3 અને 4 તો દિવાસળી કેટલા સેમી છે 4 સેમી આવું કહી શકાય ચાલો ત્યાર પછી છે આપણે જે ચોસલું છે એ ચોસલું માપી લઈએ પાસો બરાબર જો અહીંયા દિવાસળીની લંબાઈ કેટલી સેમી થઈ ગઈ 4 સેમી તો અહીંયા મિત્રો કહી દીધું દિવાસળીની લંબાઈ 4 સેમી હાલો એ તો આવી ગયું પાસાની દરેક બાજુ 1 સેમી લાંબી છે પાસાની દરેક બાજુ 1 સેમી લાંબી છે કેમ ખબર પડે જો અહીંયા આપણે 0 ગણીએ તો અહીંયા શું આવી જશે 1 ઉપર માપ આવશે તો આની લંબાઈ 1 સેમી આની લંબાઈ 1 સેમી આની લંબાઈ 1 સેમી આની લંબાઈ બરાબર બધી બાજુના માપ 1 સેમી છે ગરોળી 13 સેમી લાંબી છે તો એ તો આવી ગયું ચાલો હવે પાંદડાની લંબાઈ તમારે કહેવાની છે તો પાંદડાને અહીંયા 0 ગણવાનું 0 પછી ત્યાંથી આ 1 સેમી ત્યાંથી 2 ત્યાંથી 3 અને અહીંથી 4 તો પાંદડું કેટલા સેમી લાંબું થયું 4 સેમી મીણિયા રંગની લંબાઈ ચલો મીણિયા રંગ અહીંથી શરૂ કરવાનો છે તો આ 0 પછી 1 બે 3 4 5 6 અને 7 તો 7 સેમી થયો અહીં તમારે માપપટ્ટી રાખવાની આ 0 1 2 3 4 5 6 અને 7 ભૂમિતિ બોક્સ કંપાસ બોક્સમાં રહેલી માપપટ્ટી તરફ નજર કરો તેના પર કેટલા સેમી અંકિત છે તો માપપટ્ટી ઉપર મિત્રો 15 સેમી સુધી અંકિત હોય આવી રીતે 15 સેમી અંગ્રેજીમાં લખ્યા હશે બરાબર મિત્રો એટલે ખાસ ધ્યાન રાખવાનું છે ચલો ફરી પાછા આગળ વધીએ જે નાની માપપટ્ટી તમે શાળામાં મોટે ભાગે વાપરો છો તે આના જેવી છે જો આપણી પાસે માપપટ્ટી હોય તો આ થઈ ગઈ માપપટ્ટી ચાલો હવે કોઈ પણ વસ્તુ મિત્રો ક્યાંથી માપવાની શરૂઆત કરવાની 0 થી આ 0 છે બરાબર 0 ની નિશાની પરથી માપવાનું શરૂ કરવાનું એટલે આપણે એકદમ સરળતાથી માપી શકાય એ વધારે સહેલું પડશે જો અહીંયા માપપટ્ટી નજીક તમને દોરેલી વસ્તુઓ તરફ જુઓ અને તેમની લંબાઈ શોધવાનું છે બરાબર તો માપપટ્ટી પરની નાની નાની લીટીઓ શાના માટે વપરાય છે તો આ નાની નાની લીટીઓ છે મિત્રો એ મિલીમીટર કહેવાય શું કહેવાય મિલીમીટર કહેવાય બરાબર એટલે તમારે કોઈ પણ માપ છે એ ક્યાંથી માપવાનું 0 થી ચલો જો આ પહેલી વસ્તુ આ બીજી વસ્તુ ત્રીજી વસ્તુ અને ચોથી વસ્તુ તો પહેલી વસ્તુની લંબાઈ કેટલી થઈ ગઈ તો 1 સુધી આવી તો કે હા તો 1 સેમી બીજી વસ્તુની લંબાઈ 0 થી શરૂ કરી છે અને કેટલે સુધી આવી 2 સુધી આવી તો 2 સેમી ત્રીજી વસ્તુ 0 થી શરૂ કરી ક્યાં સુધી આવી 3 સુધી આવી તો 3 સેમી અને ચોથી વસ્તુ 0 થી શરૂ કરીને ક્યાં સુધી આવી એ પછી માપી લેવાની 4 સુધી આવી તો 4 સેમી પણ 3 સેમી અને 4 સેમીની અંદર જુઓ તો નાના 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 10 ખાના છે ખબર પડી તો એને મિલીમીટર કહેવાય શું કહેવાય મિલીમીટર ચાલો નીચે દર્શાવ્યા પ્રમાણેની વસ્તુઓ શોધો લગભગ 10 સેમી છે લાંબી બરાબર તો 10 સેમી લાંબી શું હશે મિત્રો ચાલો તમારે કહેવાનું છે તો 10 સેમી લાંબી લગભગ સાબુ હોય શું હોય સાબુ બીજું શું હોઈ શકે સ્ટેપલર સ્ટેપલર નાનું જે પિન મારવાનું હોય ને તે પછી પાનું હોઈ શકે પપ્પા પાસે જો ડિસમિસ હોય તો ડિસમિસ એટલે સ્ક્રૂ ડ્રાઈવર વગેરે જો પહેલો પ્રશ્ન માપપટ્ટી પરની નાની નાની લીટીઓ શાના માટે વપરાય છે તો માપપટ્ટી પરની નાની નાની લીટીઓ નાની નાની વસ્તુઓ માપવા માટે વપરાય છે બરાબર નીચ
दस सेमी अने वीस सेमी वच्चे नी लांबी, दस सेमी करता मोटी अने वीस सेमी करता नानी होय, तो आपणी पाणीनी नानी बोटल होय, पछी घरे चमची होय, मम्मी पासे चप्पू होय, ते पछी नानो चीपियो होय, इस्त्री होय, मोबाइल होय वगैरे, एक सेमी करता ओछी लांबी, एक सेमी करता ओछी लांबी कोण होय? नख होय, कीड़ी होय, घऊनो दाणो होय, बराबर वटाणानो दाणो होय वगैरे, तेमाथी तमे केटलीक अहीं दोरो। उंदर तू क्या छे? जो तो उंदर के छे हूँ अहीं छूँ। जो आ जीराफ छे मोटू छे ने, आ शू छे? जीराफ छे। एनी ऊंचाई वधु छे, ઉંદરની ઊંચાઈ ઓછી છે, કે ઉંદર ક્યાં છે? જીરાફને નથી દેખાતો, એટલે ઉંદર શું કહે છે? હું અહીં છું નીચે, એમ તમારી। ચાલો અહીંયા તમારે કેટલીક વસ્તુઓના ચિત્ર દોરવાના છે, જેમ કે મિત્રો તમે આવી રીતે શું દોરી શકો છો? પાનું, બરાબર, પછી બીજું શું દોરી શકો છો? સ્ક્રૂ ડ્રાઈવર, પછી સાબુ, બરાબર, અને મોબાઈલ તો આવડે જ છે દોરતા, તો આવી રીતે દોરી શકાય। આગળ વધીએ। મારો હાથ કેટલો મોટો છે? ચાલો तो मित्रों तमारा अंगूठा अने नानी आंगली नी लंबाई मापवानी छे, अने आ पाना परना चित्र में अंगूठा अने नानी आंगली नी लंबाई मापवा माटे तमे शुं करी जो, आ अंगूठो अने नानी आंगली एनी लंबाई मापवा माटे तमे माप पट्टी नो उपयोग करो। अंगूठो अथवा नानी आंगली में कोनी लंबाई वधारे छे? चालो अंगूठो अने नानी आंगली में अंगूठो नी लंबाई वधारे छे, कोनी? अंगूठानी। तमारा वर्ग में मेजर टेप लाओ। मेजर टेप एटले मोटी माप पट्टी, जेने शुं कहेवाय? मेजर टेप। चालो तमारा शरीरना मेजर टेप, बराबर, के जे आपणे दर्जीने एनी पासे जोई होय ने, ते वळी शके तेवी, एम तमारा शरीरना जुदा जुदा भागोनी लंबाईनुं अनुमान करवानुं छे, अंदाजवानुं छे, अने खातरी करो कि तमारुं अनुमान साचुं छे के नहीं। चलो तमे मापपट्टी, दूरी के मेजर टेप वगैरह नो उपयोग करी शकशो पछी, बराबर। तो तमारा शरीरना जुदा जुदा अंगों तमारे मापवाना छे। चलो आपणे मापीए। हमणा विचारो, शुं तमे दोरडू, बूटनी दोरी, दोरो वगैरे थी मापो तो केटला सेमी थया, ते केवी रीते जाणी शकशो? तो चलो जोईए। तो तमारे वस्तुना दोरडू, बूटनी दोरी के दोरा वगैरे थी लीधेला माप सुधीना भागने પછી તમારે શું કરવાનું? માપપટ્ટી સાથે દોરો હોય તો એ માપપટ્ટી સાથે સરખાવવાનું, કે દોરી હોય તો સરખાવવાનું, અને તમારે અંદાજ લગાવવાનો કે ભાઈ દોરી અહીંયા સુધી આવી તો 8 સેમી થઈ, એવી રીતે। ચલો તમારું માપ, તમારા મિત્રનું માપ। તો નાક, મારું માપ 4 સેમી છે, મારા મિત્રનું 4 સેમી છે। કાંડાની ગોળાઈ, મારી 3 સેમી, મારા મિત્રની 14 સેમી। કાંડાની ગોળાઈ જો, આ બેન માપે છે કાંડાની ગોળાઈ। માથાની ગોળાઈ, મારી 36 સેમી છે, મારા મિત્રની 37 સેમી છે। કાન, મારા 6 સેમી, મારા મિત્રના 7 સેમી। હાથ, વચ્ચેની આંગળીથી ટોચથી કાંડા સુધી, જો વચ્ચેની આંગળીની ટોચથી ઠેઠ કાંડા સુધી, બરાબર, કાંડા સુધી આવી રીતે, વચ્ચેની ટોચથી ઠેઠ કાંડા સુધી આટલી। તો કેટલી છે? મારી 13 સેમી, મારા મિત્રની 15 સેમી। ચાલો તમારું માપ તમારા મિત્રોના માપ સાથે સરખાવવાનું, સરખાવ્યું। ચલો કોનું માથું સૌથી મોટું અને કોનું માથું સૌથી નાનું? તો મિત્રો કોનું માથું સૌથી મોટું છે? તો મારા મિત્રનું માથું સૌથી મોટું અને મારું માથું સૌથી નાનું, જો તમે માથું માપેલું છે, બરાબર। તો જો તમારા મિત્રનું માથું કેટલું છે? 37 સેમી, તમારું 36 સેમી। કોનો હાથ સૌથી લાંબો? વચ્ચેની આંગળીથી ટોચથી કાંડા સુધી માપવાનું છે, ક્યાં સુધી? કાંડા સુધી, આવી રીતે। તો કોનો હાથ સૌથી લાંબો છે?
तो मारा मित्रनो हाथ मारा करता लांबो हाथ छे। तमारा कान अथवा नाकमांथी शुं वधारे लांबु छे? तो मारा नाकनी लंबाई 4 सेमी छे, काननी 6 सेमी छे, तो शुं वधारे लांबु छे? कान। तमारो कोईपण नख 1 सेमी करता वधारे लांबो छे? तो ना, अमारो नख 1 सेमी करता वधारे लांबो नथी। त्यार पछी आवे छे मित्रों गिल्ली अने अनाजना दाणा। जो अहींया तमने जुदा जुदा रस्ताना माप आपवामां आव्या छे, बराबर? तो चलो जोई लईए। गिल्ली अने अनाजना दाणा, गिल्ली कीड़ीने अनाजना दाणा सुधी पहोंच्यु छे, તે સૌથી ટૂંકા રસ્તાની શોધમાં છે। તો તમે તેને કહી શકશો કે કયો રસ્તો સૌથી વધારે ટૂંકો છે? તો મિત્રો તમારે શું કરવાનું થશે? જુદા જુદા રસ્તાની લંબાઈ માપવાની। તો કેવી રીતે માપવાની? જો દોરો રાખીને આવી રીતે માપવાનો, પહેલાં દોરો, પછી ત્યાંથી દોરાને આ રીતે વળાંક લેવાનો, ફરી પાછો દોરાને વળાંક લેવાનો, પછી દોરો અહીંયા બી સુધી લાવવાનો, પછી આ દોરાને સળંગ કરી અને તમારે જે માપપટ્ટી છે એના જીરોથી રાખીને આ દોરો તમારે શું કરી જવાનો? માપે જવાનો અને જોવાનું, બરાબર? જો કે ભાઈ આ દોરો અહીંયા 24 સુધી આવ્યો તો આની લંબાઈ 24 સેમી થાય। પછી બીની વાત કરવાની, આવી રીતે દોરો ગોઠવી દેવાનો, ફરી પાછો માપવાનો જીરોથી, તો જીરોથી માપતા માપતા માની લો કે 19 સુધી આવ્યો તો બીની લંબાઈ 19 થઈ। એવી રીતે સીની માપવાની, એવી રીતે ડીની। તો મિત્રો આપને ચોક્કસ ખબર પડી જાય એ કે બીમાંથી એક જ ટૂંકું હોય છે, તો એમાં જે સીધું થતું હોય એ વધારે ટૂંકું હોય, તો કોણ છે? રોડ બી, બરાબર? એ ટૂંકો રસ્તો છે। તો તમે આ રસ્તાઓ કરતાં વધારે ટૂંકો રસ્તો દોરી શકશો? તો તે રસ્તાની લંબાઈ કેટલી થશે? તો હા, હું ટૂંકો રસ્તો શોધી શકીશ, સીધો રસ્તો। જો આવી ગયો સીધો રસ્તો, ટૂંકો રસ્તો, તો એની લંબાઈ 11 સેમી થશે। તો આવી રીતે ડાયરેક્ટ રસ્તો દોરી શકાય। ત્યાર પછી છે કેટલા મીટર કેટલું લાંબુ છે, તો એની ચર્ચા મિત્રો પછીના ભાગમાં કરીશું। અહીંયા સુધી રાખીએ, અસ્તુ, જય હિન્દ, જય ભારત।